धबूड़ी माता ना नामे ढोंग करतो धनजी ओड फरी विवाद में कोरोना थी बचवानो मंत्र आपतो हतो मोटी संख्या में लोग एकठा थता पोलीसे करी अटकायत। आज सूरत में 153, वडोदरा में 92 ने राजकोट में 52 केस तो बनासकांठा ने छोटाउदेपुर में 22 ने महेसाणा में 19 केस। आज राज्य 42 तालुका में वरसाद, वडिया में 3, कोटणा संगाणी में 2 इंच, द्वारका पोरबंदर और राजकोट जिला में मेघमहर। अमदावाद में सोशल डिस्टन्स ना धजागरा, गुजरी बजार में मोटी संख्या में लोग एकठा थया तो जीएमडीसी ग्राउंड में क्रिकेट रमवा युवानों भेगा थया। राजकोट में युति साथे माथाकूट करी रूपाणी पोताना मासा होवानो दावो करनारो पकड़ायो, सीएमए कड़क कार्यवाही की ताकीद करी। अनलॉक 3 मुद्दे गाइडलाइन तैयार करवानी कवायत, सूचना प्रसारण मंत्रालय गृह मंत्रालय ने मोकल्यो प्रस्ताव, सिनेमा जिम खुले तेवी शक्यता। नमस्कार दर्शक मित्रों, गुजरात नॉनस्टॉप जोई रहा छो आप ने आपनी साथे हूं छू दीपा। सौप्रथम वरसादनी वात करवी छे। घणा एवा तालुकाओ आजे प्रभावित जोवा मळ्या, जेमा आंकड़ाकीय माहिती पण सामे आवी छे कि 42 तालुकाओमां वरसादी वातावरण जोवा मळ्युं छे। राज्यना 42 तालुकाओ प्रभावित छे। अमरेलीना वडियामां सौथी वधु 3 इंच वरसाद खाबक्यो छे। आ तरफ राजकोटना कोटणा सांघाणीमां पण 2 इंच जेटलो वरसाद नोंधायो छे। द्वारकाना भाणવડમાં પણ 1.5 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો। हवामान विभाग द्वारा वरसाद की आगाही कराई, जेने पगले अरवली, मुंद्रा, भावनगर, पोरबंदर सहित राजकोट और सूरत में धोधमार वरसाद पड़ो। वरसाद कारण नीचाणवाड़ा विस्तारों में पानी भराया। तो बीजी तरफ अमरेली लाठीवड़िया भावनगर में धोधमार वरसाद पड़ो। भावनगर, महुधा और राणावाव में धोधमार वरसाद खाबक्यो। तो नीचाणवाड़ा विस्तारों में पानी भराता ज लोकोने समस्याओ नड़ी हती। आगामी समय में अविरतपणे वरसाद वरसशे तो नीचाणवाड़ा विस्तारों में हजू पण स्थिति कपरी बनशे। सौराष्ट्रना अमरेली और ग्राम्य पंथक में वरसादी माहौल जोवा मळ्यो। वडिया, मोरवाड़ा सहित गामों में मेघमहर थई। वडिया में गाजवीज साथ धोधमार वरसाद वरसता रस्ताओं में पानी भरायेला जोवा मळ्या। तो लाठी पंथक में धीमीधारना वरसाद प्रारंभ थयो। ग्राम्य पंथक में पण वरसाद पड़ता खेडूतो खुशखुशाल थया। अमरेली वडिया में पड़ेला धोधमार वरसाद ने लईने सिविल होस्पिटल पटांगण में पानी भराया। सतत वरसी रहेला वरसाद थी सिविल होस्पिटल मुख्य गेट पर घूंटण जमा पानी भराया, जेना कारणे लोकोने हालाकी पड़ी। होस्पिटले आवता जता लोकोने मुख्य गेट पर वरसादी पानी भराता मुश्केली पड़ी। अमरेली जिल्लाना वडिया में धोधमार वरसाद वरस्यो। वरसाद शुरू थता ज वडिया शहर में मुख्य बजारों अने रोड रस्ताओं में पानी वहता थया। असह्य उकळाट बाद वरसाद शुरू थता लोकोने गरमी थी राहत मळी। बीजी तरफ खेडूतों में खुशीनो माहौल जोवा मळ्यो। गरमी अने उकळाट बाद आज बपोर बाद जे वडिया शहर नी अंदर अत्यारे धोधमार वरसाद खाबको छे, त्यारे हुं कैमरामेन ने कहीश के दृश्य बतावे। आज वडिया शहर की मुख्य बजारों से अत्यारे मुख्य बजारों में जे आ धोधमार वरसाद दृश्य नजरे पड़ी रहा है, त्यारे आ धोधमार वरसाद ने लईने अत्यारे जे मुख्य बजारों से आ बजारों में पण पाणी अत्यारे वहता थया दृश्य नजरे पड़ी रहा है। त्यारे जे बपोर सुधी जे असह्य गरमी अने उकळाट थी स्थानिक लोग त्रस्त था, त्यारे वडिया शहर की अंदर आज थोड़ा समयना विराम बाद आज जे मेघो गाजवीज साथे अने कड़ाका भड़ाका साथे वरसाद अत्यारे हालमां वरसी रह्यो छे, त्यारे स्थानिक लोको अने खेडूतोमां भारे खुशीनो माहोल पण जणाई रह्यो छे। त्यारे हालमां वातावरणमां ठंडक पण प्रसरी छे, जे लोकोने गरमीथी राहत पण मळशे। परेश परमार, मधवी न्यूज, अमरेली। सौराष्ट्रना गोंडलमां मेघमहर जोवा मळी। गाजवीज साथे धोधमार वरसाद वरस्यो। भारे वरसादथी रस्ताओ पर पाणी भरायाना दृश्यो जोवा मळ्या। वरसादी वातावरण थता गरमी थी लोकोने राहत मळी हती। तो आ तरफ जेतपुर में असह्य गरमी पछी वातावरण में पलटो आव्यो। जेतपुर आसपासना विस्तारों में धीमी धारना वरसादनी शुरुआत थई। वरसाद पड़ता गरमी थी लोकोने राहत मळी।
जेतपुर पेढ़ला सरधारापुर गामों में वरसाद खाबक्यो छे। जामनगर जिल्ला में सतत बीजा दिवसे पण वरसादनी एंट्री थई हती। काळा डिबांग वादळો वच्चे शहरभर में वरसाद वरस्यो हतो। धीमी धारे वरसाद वरसता वातावरण में ठंडक प्रसरी गई। वलसाड जिल्लाना कपराड़ा तालुका में वरसादी माहौल छवायो। अंतरियाळ विस्तार में गाजवीज साथे वरसाद वरस्यो तो धोधमार वरसाद ने पगले रोड रस्ताओं में पानी भराई गया। तापी जिल्ला में वरसादी माहौल छवायो। दिवसभर असह्य उकळाट पछी तापी जिल्लाना डोलवण सहित विस्तारों में धोधमार वरसाद पड़ो। गाजवीज साथ धोधमार वरसाद आता ज रस्ताओ पर पानी भराया अने तेना कारणे वाहन चालकोने पण मुश्केली पड़ी हती। समाचारमां आगळ वधीए। धतिंगबाज ढबूડી ફરી ચર્ચામાં આવી છે। કોરોના કાળમાં આ વખતે ધતિંગબાજ ઢબૂડીએ સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડાવ્યા। એમ કહીએ કે કોરોના કાળમાં જે નીતિ નિયમો અને કડક કાયદાઓ બનાવ્યા છે તેની એસી કે તેસી કરી નાખી। ધતિંગબાજ ઢબૂડી ઉર્ફે ધનજી ઓડ જે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં રહે છે તેણે ફરી પોતાના ભૂત ભવાડા શરૂ કર્યા છે, જેના કારણે ધતિંગબાજ ઢબૂડીની ભક્તિમાં અંધ બનેલા ભક્તોએ ભીડ લગાવવાનું પણ શરૂ કર્યું, જેમાં ઢબૂડીના ઘરે એટલી ભીડ જામી કે સોશિયલ ડિસ્ટન્સિંગ નો તો દૂરની વાત છે, પગ મુકાય તેટલી જગ્યા પણ ઘરમાં ન જોવા મળી, જેને લઈને પોલીસે તેમની અટકાયત કરી છે। ઢબૂડીના નિવાસસ્થાને લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા। અહીં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગની વાત તો દૂર રહી, પરંતુ પગ મૂકવાની જગ્યા પણ ન હતી। સોશિયલ ડિસ્ટન્સના અહીં લીરે લીરા ઉડતા જોવા મળ્યા। ફરી એક વખત ધનજી ઓડ જેની પોલીસે અટકાયત કરી છે અને કારણ એ છે કે ફરી એક વખત તેણે પોતાની ધતિંગ શરૂ કરી છે। એમને ધનજીભાઈની જ અટકાયત એટલે અત્યારે લાવવામાં આવ્યા છે। તે સિવાય બીજા કોઈ હશે તો એ જે કંઈ વિડીયો વાયરલ થયેલો હશે તો એ જોઈને પછી એમના વિરુદ્ધે કાયદેસર કરવામાં આવશે। તો સોશિયલ ડિસ્ટન્સના લીરે લીરા ઉડતા જ પોલીસે કાર્યવાહી કરી છે અને સાથે જ ધનજી ઓડ ઉર્ફે ઢબૂડી માતાની ધરપકડ પણ કરી છે। અહીં મોટી સંખ્યામાં અંધશ્રદ્ધામાં અંધ બનેલા લોકોનો જમાવડો જોવા મળ્યો હતો અને જેની જાણકારી મળતા જ પોલીસે ત્વરિત કાર્યવાહી આરંભી। ચાંદખેડામાં રહેતો આ ધનજી ઓડ જેણે ફરી એક વખત પોતાની ધતિંગબાજી શરૂ કરી છે। તો આજ અંગે અમારા સંવાદદાતા રવિ ભાવસાર લાઈવ જોડાઈ ગયા છે। રવિ, ફરી એક વખત ધનજી ઓડ ચર્ચામાં। દીપા, બિલકુલથી જો વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા હતા કે ઢબૂડી માતા ઉર્ફે ધનજી ઓડ કે જે ઢોંગી હતો તે અગાઉ પણ ચર્ચામાં હતા અને અગાઉ પણ તેને વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા હતા। તે પોતે અત્યારે હાલ ચાંદખેડા ખાતે આવેલા ટીપી 44માં પોતાના નિવાસસ્થાને જે દરબાર છે તે દરબાર ભરીને બેઠો હતો, તેને લઈને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો છે તે લોકોની ભીડ એકત્રિત થઈ હતી અને તેના દર્શન કરવા માટે તેના દરબારમાં પહોંચ્યા હતા, જેની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક જે ચાંદખેડા પોલીસ છે તે તેના બંગલા પહોંચી ગઈ હતી અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો ધનજી ઓડ ઉર્ફે ઢબૂડી માતાની ધરપકડ ચાંદખેડા પોલીસે કરી લીધી હતી। અત્યારે હાલમાં જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે ધનજી ઓડ ઉર્ફે ઢબૂડી માતા છે તે અને અત્યારે હાલ ચાંદખેડા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો છે અને અત્યારે કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે। જે પ્રમાણે જે સોશિયલ ડિસ્ટન્સિંગનો ભંગ અને જે સરકારના જે કોરોનાને લઈને જે મહામારીને લઈને જે એપિડેમિક એક્ટ મુજબનો ગુનો છે તે ગુનો અત્યારે હાલ ધનજી ઓડ વિરુદ્ધમાં દાખલ કરવામાં આવ્યો છે અને ધનજી ઓડને હાલ પોલીસે ધરપકડ કરી લીધી છે। સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે જે લોકોના જે ટોળે ટોળા ઉપડ્યા હતા એટલે કે વાત કરવામાં આવે કે ઘણા બધા જે વિડીયો છે તે વિડીયો વાયરલ થયા હતા અને વિડીયો વાયરલને લઈને જ પોલીસે છે તે પોલીસે કાર્યવાહી કરી હતી અને તાત્કાલિક ધનજી ઓડને ધરપકડ કરી લીધી હતી। પરંતુ હાલમાં જે પ્રમાણે કોરોનાની મહામારી ચાલી રહી છે આટલી મોટી સંખ્યામાં લોકો છે તે લોકોને ધનજી ઓડ દ્વારા એકત્રિત કરવામાં આવ્યા હતા। ચાંદખેડામાં જે પ્રમાણેના કેસો છે તે કેસો કોરોનાના વધી રહ્યા છે અને ત્યારે આવું પગલું એટલે કે
जे कम्युनिटी ट्रांसमिटेशन छे ते क्यांक ने क्यांक लोकोने थी वधी सके तेवी शक्यताओ रहेली छे। हाल तो पोलीसे धनजी ओणनी धरपकड़ करी लीधी छे, तेना विरुद्धमां कायदेसरनी फरियाद नोंधी तेनी धरपकड़ करी अने कायदाकीय कार्यवाही हाथ धरी छे। रवि फरी एक वक्त धनजी ओडी पोताना भूत भवाड़ा शुरू कर्या छे। आ पहला पण आज प्रकारनी हरकतो ते करतो हतो अने फरी एक वक्त आज प्रकारनी हरकतोमां सुधारो नथी आवी रह्यो। बिल्कुल थी जो बात करवामां आवे तो धनजी ओड उर्फे ढबूड़ी माता अगाउ भी पोताना दरबार अलग अलग जे शहरों छे त्यां आगळ भरतो हतो अने लोको छे ते लोको खूब ज अंधश्रद्धामां तेना त्यां दरबारमां दर्शन करवा जता हता। तेने लईने ज्यारे वचमां मीडियामां अहेवाल प्रसार थयो हतो त्यारबाद थोड़ा समय सुधी धनजी ओड़े पोतानुं जे काम छे जे धंधो छे ते बंद करी दीधो हतो, परंतु अत्यारे हाल थोड़ा समयथी धनजी ओड छे ते क्यांक ने क्यांक जे अंधश्रद्धा छे ते लोकोमां फैलावानुं जे काम छे તે ફરી પાછું ચાલુ કર્યું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે। લોકોએ પણ સાવચેત થવાની જરૂર છે, લોકોએ પણ કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધામાં આવવાની જરૂર નથી। લોકો ખૂબ જ મોટી સંખ્યામાં તેના ત્યાં ભેગા થયા હતા, પરંતુ જો વાત કરવામાં આવે તો લોકોએ પણ અંધશ્રદ્ધામાં આવવાની જરૂર નથી, તે પોતે સચેત રહેવાની જરૂર છે। જી જી બિલકુલ, આભાર રવિ અપડેટ્સ માટે। તો ઢબુડી માતા ઉર્ફે ધનજી ઓઢે ફરી એક વખત પોતાની ધતિંગબાજી શરૂ કરી છે અને અત્યારે પણ કોઈ હરકતોમાં સુધારો નથી જોવા મળી રહ્યો। ફરી એક વખત વિવાદમાં અને આ વખતે કારણ એ છે કે કોરોના મહામારી વચ્ચે જ્યારે સોશિયલ ડિસ્ટન્સ જાળવવું ફરજિયાત બન્યું છે ત્યારે જ્યારે લોકો અંધશ્રદ્ધામાં અંધ બની જાય છે અને આ પ્રકારે ધનજી ઓળને ત્યાં મોટી સંખ્યામાં એકત્રિત થાય તો કોને જવાબદાર ગણવા। અમદાવાદની ખાનગી શાળાઓ હાઈકોર્ટમાં ચુકાદાને પડકારવા માટે પહોંચી છે। જી હા, સોમવારથી ફરી શરૂ થઈ ઓનલાઈન શિક્ષણ। ખાનગી સ્કૂલ સંચાલકો ઝૂક્યા, સોમવારથી ફરી શરૂ થશે ઓનલાઈન શિક્ષણ। રાજ્ય સરકારે કડકાઈ બતાવતા સ્કૂલોની શાન ઠેકાણે આવી। ફી ભરી હોય કે ન ભરી હોય તમામ વિદ્યાર્થીઓને અપાશે શિક્ષણ। ખાનગી સ્કૂલોને લોકડાઉનને કારણે ફી ન લેવાના સરકારના નિર્ણય સામે સ્કૂલ સંચાલકોએ ઓનલાઈન ક્લાસ બંધ કર્યા હતા। જો કે સરકાર પણ લડવાના મૂડમાં આવી જતા સંચાલકોની મીટિંગમાં સોમવારથી ઓનલાઈન ક્લાસ ફરી શરૂ કરવાનો નિર્ણય કર્યો છે। સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ગુજરાત તેમજ સીબીએસઈ સહિતની બોર્ડની અન્ય મોટી ખાનગી શાળાઓના મંડળ એવા એસોસિએશન ઓફ પ્રોગ્રેસિવ સ્કૂલ્સ દ્વારા પણ સોમવારથી ઓનલાઈન શિક્ષણ આપવાનું નક્કી કરાયું છે। માટે પ્રેશર પણ ના કરવું જોઈએ, ધીમે ધીમે એમને જેમ કમ્ફર્ટેબલ હોય એવી રીતે ફીસ આપવી જોઈએ, પણ એના માટે શિક્ષણ બંધ કરવું એ વસ્તુ યોગ્ય નથી લાગતી। સરકારના આ અભિગમ સામે શાળા સંચાલકોની વિરોધ યથાવત રહેશે। સરકાર સાથેની લડાઈમાં અંતે સંચાલકોએ બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખતા ફરી એક વખત તેમને શિક્ષણ સાથે જોડી રાખવાનો નિર્ણય લીધો છે, ત્યારે વાલીઓ પણ આ નિર્ણયને વધાવી રહ્યા છે અને ફી ભરવી તે તેમની ફરજ છે, પણ ચોક્કસ સમય મર્યાદા અપાય અને ફીમાં આંશિક ઘટાડો કરાય તેવી પણ માંગ ઉઠી છે। હું એક વિચારું કે આજે બહુ જ ક્રાઇસિસ ચાલી રહ્યા છે કોરોનાને લીધે, એઝ અ પેરેન્ટ તરીકે એ લોકોને પણ અત્યારના ફીસ ભરવી છે, પણ અત્યારના મની ક્રાઇસિસના લીધે એ લોકો ઇન્સ્ટોલમેન્ટમાં ફીસ ભરી શકે એવી સ્કૂલ તરફથી હું રિક્વેસ્ટ કરું છું કે હું સ્કૂલવાળા પણ એ વસ્તુ ધ્યાનમાં રાખે। એજ્યુકેશન તો ચાલુ રાખવું જ જોઈએ, જે મંડેથી પાછું ચાલુ થઈ રહ્યું છે ઘણું સારું છે, ઇવન છોકરાઓ માટે અને પેરેન્ટ્સ માટે બંને માટે, કે છોકરાઓ એટલીસ્ટ કંઈક તો શીખી રહ્યા છે। હાલ શાળા સંચાલકોએ બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી ઓનલાઈન શિક્ષણ આપવાનું નક્કી કર્યું છે, પરંતુ સરકાર સામેની તેમની લડાઈ ચાલુ રહેશે એવું પણ જણાવ્યું છે। આયુષી યાજ્ઞિક, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ।
કોરોનાના વધતા કહેર અંગે કોંગ્રેસ ભાજપ આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે અને કોરોના મુદ્દે બંને મુખ્ય રાજકીય પક્ષ રાજકારણ ખેલી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પૂર્વ કમિશનર વિજય નહેરાએ કરેલી વાતને યાદ કરાવી 8 લાખ કેસ થશે તે વાત યથાર્થ કરી હોવાની વાત કરી અને અમદાવાદની સ્થિતિ વુહાન જેવી થવાનો આક્ષેપ કર્યો. ત્યારે ઇમરાને કરેલા આક્ષેપનો જવાબ પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટે આપ્યો. ભૂષણ ભટ્ટે કોરોનાના ટેસ્ટ થતા રોક્યા કોણે એવો પ્રશ્ન પૂછી, જો સમયસર ટેસ્ટ કરાવ્યા હોત તો આજે આ સ્થિતિ નહીં આવી હોત તો વળતો જવાબ આપતા હાલ કોરોનામાં રાજકારણ અને રાજકીય પક્ષ દ્વારા આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. અમદાવાદ શહેરના અંદર હવે મને ચિંતા છે કે જે પ્રમાણે વુહાન શહેરના અંદર જે પરિસ્થિતિ થઈ હતી એવી પરિસ્થિતિ વુહાન શહેર જેવી અમદાવાદ શહેરના અંદર ના થાય તેના માટે હું ચિંતા કરી રહ્યો છું અને સત્તાધીશોને કહેવા માગું છું કે આવનારા દિવસોના અંદર આના માટે જે પણ પગલાં લેવાના થાય એ પગલાં લઈને આ રોગને અટકાવવા માટેના તમામ પ્રયાસ કરવા જોઈએ. અમદાવાદ પૂર્વ વિસ્તાર જમાલપુર ખાડિયાના ધારાસભ્યએ આજે રોજે પોતાના ટ્વિટર ઉપર એક પોસ્ટ મૂકી અને અમદાવાદની પરિસ્થિતિને ચીનના વુહાન સાથે કોરોના સંક્રમિત બાબતમાં સરખાય. દુઃખદ બાબત થાય કે અને એમને કેવું પડે એને જવાબ પણ મેં આપ્યો કે આ પરિસ્થિતિનું નિર્માણમાં કોનો હાથ છે, ઘરે ઘરેના સર્વેમાં કોને રોક્યા હતા, ઘરે કોઈને પૂછવા આવે આરોગ્ય વિભાગનો કર્મચારી એના પર હુમલા કોને કર્યા હતા, એના પર હુમલા કોણ કરતું, ધાર્મિક સ્થાન મસ્જિદની અંદર ક્યાંક કોઈક રોકાયું હોય અને પોલીસ તપાસ કરવા જાય એમને સમજાવવા જાય કે તમે ટેસ્ટ કરાવો, ત્યારે કયા ધારાસભ્યો કયા નેતાઓએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યા હતા કે ધાર્મિક લાગણી દુભાય. દિલ્હીની વાત કરીએ, તબલીગી સમાજના લોકો જે મસ્જિદમાં એકઠા થયા હતા અને સમગ્ર દેશની અંદર આજે જે પરિસ્થિતિનું નિર્માણ છે એ સૌ કોઈ જાણે છે. રાજકોટના નિર્મલા રોડ પર સાયકલિંગ કરી રહેલી યુવતીને કારની ઠોકરી લઈ મેડિકલના વિદ્યાર્થીએ ધમાલ કરી. એટલું જ નહીં, મુખ્યમંત્રી મારા માસા છે અને પોલીસ અધિકારીઓ મારા પિતાના મિત્ર છે તેમ કહી યુવતીને ગાળો ભાંડી હતી. ધમાલનો વિડીયો વાયરલ થતાં પોલીસ હરકતમાં આવી હતી અને મુખ્યમંત્રીનું નામ વટાવનાર મેડિકલના વિદ્યાર્થીને ઝડપી લઈ આગવી ઢબે સરભરા કરી હતી. સવારે બનેલી ઘટનાનો વિડીયો વાયરલ થતાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. મુખ્યમંત્રી કાર્યાલયથી પોલીસ કમિશનરને સૂચના આપવામાં આવી કે શહેરમાં આવી ઘટના બને અને મુખ્યમંત્રીનું નામ ખોટી રીતે વટાવવામાં આવે તે યોગ્ય નથી. પોલીસ કમિશનર મનોજ અગ્રવાલે પણ ઘટનાને ગંભીરતાથી લઈ વિડીયોમાં દેખાતા શખ્સની શોધખોળ શરૂ કરી. પોલીસે ગણતરીની કલાકોમાં જ નિર્મલા રોડ પર રહેતા પાર્થ જસાણી નામના શખ્સને ઝડપી લીધો. પોલીસને લઈ આવેલી અને પૂછપરછ કરેલી અને જે મહિલા હતી એને કોઈ ફરિયાદ કરી નહોતી, પણ જે પ્રકારનો વિડીયો વાયરલ થયો હતો એ મુજબ એના આધારે એના વિરુદ્ધમાં હાલમાં અટકાયતી પગલાં લઈને અને એને બેલ આઉટ કરેલો છે. એ મારા પપ્પાના ફ્રેન્ડ છે, કમિશનર છે, પોલીસ કમિશનર. હું પોતે બીજા કોઈની જરૂર, હું પોતે કાકી છું, ઓકે, હું સર્જન છું માણા, બરાબર. મારું નામ બો, એ આમાં કરતો રે, ચૂપ રે, હવે આંગળી સીધી ના કરવી જોઈએ. આને કયો, આને કયો, નહીં સોરી બોલતું, હવે હાલતી નો થાય, હાલતી ની ની, આને પકડો, ભાઈ બોલ, શું થશે હવે, સોરી બોલ, ભાઈ બોલ, સોરી મુખ્યમંત્રીનું નામ લઈને આ બેફામ બનેલા શખ્સે ગાળો પણ ભાંડી યુવતીને ટક્કર મારી કારે અને ત્યારબાદ આજે બેફામ બનેલો શખ્સ છે તે ગાળો ભાંડતો પણ નજરે પડ્યો. સાથે જ મુખ્યમંત્રીનું નામ લઈને તેણે રોફ પણ જમાવવાનો પ્રયાસ કર્યો.
તાજેતરમાં જ થયેલા સર્વેમાં સામે આવ્યું છે કે અમદાવાદમાં આશરે 49% લોકો એટલે કે અડધો અડધ અમદાવાદ કોરોનાગ્રસ્ત છે અને હજુ પણ કોરોનાના કેસ સતત વધી રહ્યા છે. પણ અમદાવાદીઓ જાણે નિષ્ફિકર બન્યા છે. અમદાવાદીઓને જાણે કોરોનાનો કોઈ ભય નથી. આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે અમદાવાદના જીએમડીસી મેદાનમાં આજે સવારે જે દ્રશ્યો જોવા મળ્યા તે ખરેખર ચોંકાવનારા હતા. રવિવાર હોવાથી મેદાનમાં લોકો એ રીતે એકઠા થયા જાણે કોઈ તહેવાર હોય. ક્રિકેટ રમવાની દગશ કહો કે ગેલછા, પણ ક્રિકેટ રમવાની ખુશીમાં લોકો કોરોનાને ભૂલી ગયા. ન તો સોશિયલ ડિસ્ટન્સ, ન માસ્ક, જાણે નિયમોના ખુલ્લેઆમ ધજાગરા ઉડ્યા. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે ટ્રાફિક પોઈન્ટ પર માસ્કના નામે ઉઘાણી લૂંટ ચલાવતા પોલીસ કર્મચારીઓ પણ અહીં ન દેખાયા. બની શકે વહેલી સવાર હોવાથી પોલીસ કર્મચારીઓ ઊંઘતા હોય. જોકે મંતવ્ય ન્યૂઝના અહેવાલ પ્રસારિત થતાં જ કેટલાક પોલીસ કર્મીઓની ટીમ પણ આવી પહોંચી અને યુવકોને ભગાડ્યા. કોરોના વાયરસે હાહાકાર મચાવ્યો છે અને જે કૂદકે નહીં ભૂસકે કોરોના વાયરસના પોઝિટિવ કેસીસ સંખ્યામાં જંગી વધારો નોંધાઈ રહ્યો છે. એની વચ્ચે હવે અમદાવાદીઓ ભાન ભૂલ્યા છે અને હવે કોરોના જાણે કે જતો રહ્યો હોય તે માફક જે દ્રશ્યો છે તે સર્જાયા છે. દ્રશ્યો છે શહેરના જીએમડીસી ગ્રાઉન્ડના કે જ્યાં લોકો છે મોટી સંખ્યામાં એકઠા થઈ અને અહીંયા જે ક્રિકેટ રમવા માટે આવી પહોંચ્યા છે. જે રીતે એક સજા કોઈ પણ જગ્યાએ લોકોએ મોટા પ્રમાણમાં એકઠા ન થવું, જે તમામ ગાઈડલાઇનનું પાલન કરવું, ત્યારે અહીંયા ઘણા લોકો એવા પણ છે કે જેને માસ્ક પણ નથી પહેર્યા અને અહીંયા બેફામ બની અને તેઓ અહીંયા રમવા માટે આવી પહોંચે છે. જાણે કે કોરોના છે તે જતો રહ્યો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અહીંયા સર્જાયા છે. ત્યારે મહત્ત્વની બાબત એ પણ છે કે તંત્રની પણ બેદરકારી કહી શકાય. જ્યારે કે કોઈ આવા જે ગ્રાઉન્ડ હોય તે જગ્યાએ જે કહી શકાય કે બંદોબસ્ત ગોઠવવો અથવા તો લોકો એકઠા ન થાય તેનું પણ ધ્યાન રાખવું, પરંતુ અહીંયા જે સ્થિતિ છે કંઈક ઓર જ છે. લોકો છે બેફામ બની રહ્યા છે અને અહીંયા જે ક્રિકેટ રમવા માટે આવી પહોંચ્યા છે. અને મહત્વની બાબત એ પણ છે કે ન તો માસ્ક પહેર્યું છે, ન તો તેમને કોરોના નામનો વાયરસનો કોઈ પણ પ્રકારનો ડર જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન યોગેશ જયસ્વાલ સાથે આયુષ યાજ્ઞિક, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. હાલ ગુજરાતમાં દશામાના વ્રતની ઉજવણી કરવામાં આવી રહી છે. 29 તારીખથી દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે, પરંતુ આ મામલે પહેલા જ વડોદરામાં નદી તળાવમાં દશામાની મૂર્તિ વિસર્જન પર મ્યુનિસિપલ કમિશનરે જાહેરનામું બહાર પાડીને પ્રતિબંધ લગાવ્યો. વિસર્જનની પરમિશન મળે તે મામલે ભક્તોએ મ્યુનિસિપલ કમિશનરના બંગલા આગળ વિરોધ કરી વિસર્જનની પરવાનગી માંગી હતી. તમારું પાડેલું પ્રાવેદન તમારે પાછું લેવું પડશે. જો તમે આ પ્રાવેદન પાછું નહીં લો યા આના પર કોઈ વિચારીને નિર્ણય નહીં લો તો તમામે તમામ હિન્દુ સંગઠન કાલે 1 વાગે સુસાગર તળાવમાં બધાએ કૂદીને મરીશું અને એની મોતની જવાબદારી કોર્પોરેશન કમિશનરની રહેશે. અવારનવાર શિક્ષણનું ધામ ગણાતી એવી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જાતીય સતામણીના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો અને જાતીય સતામણી રોકવા માટે હવે અધ્યાપકોની ચેમ્બર સહિત ક્લાસરૂમમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે. જે સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ જે તે ભવનના વડા દ્વારા કરાશે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા જાતીય સતામણી મુદ્દે 2 પ્રોફેસર તેમજ 1 ક્લાર્કને બરતરફ કરવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ટેકનોલોજીનો સદુપયોગ થાય અને બહેનોની સિક્યોરિટી વધે એના અનુસંધાનમાં તમામ જગ્યાએ સીસીટીવી કેમેરા ફિટ કરાવવા એવો નિર્ણય ઘણા સમય પહેલાં થયેલો છે. અત્યારે એનું એક્ઝિક્યુશન એટલે કે એ આખી પ્રક્રિયા પણ કાર્યરત છે. તમામ પ્રોફેસરોની ચેમ્બરમાં પણ અમે લગાવ્યા છે, મોટાભાગના લાગી પણ ગયા છે. છેલ્લા ફેઝમાં 4 ફેઝમાં અમે આ કેમેરા લગાવ્યા, એમાં છેલ્લા ફેઝમાં 100 જેટલા કેમેરા યુનિવર્સિટીના અલગ અલગ ભવનોના બધા ક્લાસરૂમમાંથી માંડી પ્રાધ્યાપકો, ટીચરો એ બધાના રૂમમાં પણ એ લગાવ્યા છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે ભાજપના વિવિધ કાર્યકર્તાઓ સાથે વેબિનાર કર્યો, જેમાં તેમણે સોશિયલ મીડિયાનું મહત્વ સમજાવ્યું. વેબિનાર બાદ યોજેલી પ્રેસ કોન્ફરન્સને સંબોધતા પાટીલે કહ્યું કે સોશિયલ મીડિયા એક મહત્વનું પાસું છે, ખાસ કરીને પોલિટિકલ પાર્ટી માટે. કાર્યકર્તાઓ ઈચ્છા પડે ત્યારે આ પ્લેટફોર્મનો ઉપયોગ નહીં કરી શકે. સરકારી યોજના અને પ્રધાનમંત્રીના નિર્દેશો નિયમો મુજબ જ લોકો સુધી પહોંચાડવાના રહેશે. સોશિયલ મીડિયા એક અત્યંત મહત્વનો પાસો દરેકના જીવનમાં બની રહ્યો છે. સોશિયલ મીડિયાનો ઉપયોગ સામાન્ય લોકો તો કરે જ છે,
પરંતુ પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તાઓ પણ એને ખૂબ ઉપયોગ કરતા હોય છે, પણ એ એક સિસ્ટમથી કરે. વધુમાં વધુ લાભ કેવી રીતે લઈ શકાય એના ટેકનિકલ પાસાઓની રજૂઆત હતી, એમણે પોસ્ટ કેવી રીતે મૂકી જોઈએ, કોઈ પણ એમને પર આવેલી પોસ્ટને સીધે સીધા ફોરવર્ડ કરવાથી જો એમાં કંઈ પણ ખોટું હશે તો એની જવાબદારી પણ એમની પણ રહે છે. ફોરવર્ડ થઈને આવી છે એટલા માટે એમની કોઈ જવાબદારી નથી એ પણ એમને સમજાવવામાં આવ્યું છે. ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ આ દરેક વસ્તુનો અલગ અલગ ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટથી 4 લોકોના મોતના સમાચાર મળી રહ્યા છે. કોરોના અપડેટ્સે કાળમુખો કોરોના 4 લોકોને ભરખી ગયો છે. 4 કોરોનાગ્રસ્ત દર્દીના સારવાર દરમિયાન મોત થયા છે. રિપોર્ટ પોઝિટિવ આવતા જ તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ 4 લોકોના મોત થયા છે અને એ સાથે જ આંકડો 11 પર પહોંચ્યો છે. 11 લોકોએ જીવ ગુમાવ્યો છે રાજકોટમાં. સ્થિતિ વણસતી નજરે પડી રહી છે. એક તરફ સંક્રમિતો મોટી સંખ્યામાં મળી રહ્યા છે અને બીજી તરફ ક્યાંક મોતનો આંકડો પણ વધી રહ્યો છે રાજકોટમાં. સતત અનલોક 2 દરમિયાન કપરી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કુલ 11 દર્દીઓએ આજે જીવન ગુમાવ્યો છે, કારણ કે કોરોના નામની મહામારી સામે તેઓ હારી ગયા છે. કોરોના અપડેટ્સ. રાજ્યભરના નવા કેસ સામે આવી ગયા છે. 1110 કેસ આ વખતે સામે આવ્યા છે. વધુ 753 દર્દી કોરોના મુક્ત થયા છે. તેઓ સંપૂર્ણ સ્વસ્થ થઈને ઘરે પરત ફર્યા છે. આ તરફ 21 દર્દીઓએ જીવ ગુમાવ્યો છે. કોરોના મહામારી સામે તેઓ હારી ગયા છે, પરંતુ આ વખતે જે રેકોર્ડ બ્રેક આંકડો સામે આવ્યો છે તે છે 1110. આ પહેલા 1000થી વધુ કેસ સામે આવતા હતા અને હવે 1100થી વધુ કેસ સામે આવ્યા છે. આજે નવા કેસ સામે આવતાની સાથે જ એક તરફ સરકારનું એવું કહેવું છે કે ટેસ્ટિંગનું પ્રમાણ વધારાયું છે, ટેસ્ટિંગને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જેના કારણે જ કેસ વધવા લાગ્યા છે. સ્વસ્થ થયેલા દર્દીઓની સરખામણીએ નવા કેસ જે મળી રહ્યા છે તે વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. તો આ તરફ મહાનગરો સિવાય ગ્રામ્યમાં પણ સ્થિતિ વણસતી નજરે પડી રહી છે. સુરત બાદ વડોદરામાં પણ સ્થિતિ કપરી બની છે અને આ સાથે જ રાજકોટથી સમાચાર એ પણ આવ્યા કે 11 લોકોના મોત થયા છે. એક્ટિવ કેસોની સંખ્યા ભલે ઓછી હોય, પરંતુ મોતનો આંકડો ખરેખર લાલ બત્તી સમાન. વધુ 21 દર્દીના મોત થયા છે 24 કલાકમાં. જો હવે લોકો બેદરકારી દાખવશે તો મહારાષ્ટ્ર, તમિલનાડુ અને આંધ્ર જેવી પરિસ્થિતિનું નિર્માણ રાજ્યમાં પણ થઈ શકે છે. સતત આંકડો વધી રહ્યો છે. કોરોના પર નિયંત્રણ કઈ રીતે મેળવવું તે દિશામાં આરોગ્ય તંત્ર દ્વારા પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ તે સફળ સાબિત નથી થઈ રહ્યા. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.